નમસ્કાર મિત્રો, ફરી એકવાર લોકડાઉનને લઈને અત્યારે એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તેની વાત કરવી છે. મિત્રો, રાજ્યમાં 31 માર્ચ સુધી સંપૂર્ણપણે લોકડાઉન કરવામાં આવ્યું છે. એક અત્યારે સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે તેની વાત કરવી છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. ક્યાં ક્યાં લોકડાઉન કરવામાં આવશે તેની વાત કરીશું અને આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકની અંદર 555 એટલે કે રેકોર્ડ બ્રેક કોરોના વાયરસના કેસો નોંધાયા છે. ત્યારે ફરી એકવાર લોકડાઉનના ધબકારા વાગી ગયા છે. અત્યારના મોટા સમાચાર મળી રહ્યા છે તેની વાત કરીશું. આજના વિડીયોમાં અમે તમને સંપૂર્ણ માહિતી આપીશું કયા કયા વિસ્તારોમાં લોકડાઉન થશે. આ સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. દોસ્તો, વિડીયો શરૂ કરતા પહેલા ખાસ આવી જ રીતે ગુજરાતના કોઈપણ સમાચાર સૌથી પહેલા જોવા માટે નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે. આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમામ લોકો એક સાથે આ વિડીયોને વધુમાં વધુ લાઇક પણ કરી દેજો. તો ચાલો આજનો આ વિડીયો શરૂ કરીએ. દોસ્તો, હવે આપણે વાત કરીએ કોરોના વાયરસ અને લોકડાઉનને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર અત્યારે મળી રહ્યા છે તેની વાત કરીએ. મિત્રો, આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકની અંદર 555 નવા કોરોના વાયરસના કેસો નોંધાયા હતા. 482 લોકો સાજા થયા અને એકનું મૃત્યુ પણ નીપજ્યું છે. મિત્રો, અત્યાર સુધીમાં કુલ 2,73,941 લોકો કોરોના વાયરસની ઝપેટમાં આવી ગયા છે. તેમાંથી 2,66,313 લોકો સાજા પણ થઈ ગયા છે. 4,416 દર્દીના મૃત્યુ પણ થયા છે અને અત્યારે 3,212 દર્દીની સારવાર પણ અત્યારે શરૂ છે. હવે આપણે વાત કરીએ લોકડાઉનને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર અત્યારે મળી રહ્યા છે તેની વાત કરીએ. દોસ્તો, લોકડાઉનની વાત કરીએ છીએ તો મુંબઈના થાણેથી શરૂઆત કરીએ. મુંબઈના થાણેમાં લોકડાઉનની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 16 હોટસ્પોટ વિસ્તારોમાં લોકડાઉન કરી દેવામાં આવ્યું છે. 13 તારીખથી લઈને 31 માર્ચ સુધી લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર વિપિન શર્માએ જણાવ્યું હતું કે થાણે એવો જિલ્લો છે જે આખા મહારાષ્ટ્રની સરખામણીમાં ત્યાં કોરોના વાયરસના કેસો ખૂબ જ વધી રહ્યા છે. એટલે આ લોકડાઉનની પરિસ્થિતિનું નિર્માણ ત્યાં થયું છે અને મહારાષ્ટ્રના મંત્રી દ્વારા એક મોટા સંકેતો પણ આપી દેવામાં આવ્યા છે કે આગામી દિવસોમાં જો આવી જ રીતે કોરોના વાયરસના કેસો વધતા રહેશે તો સંપૂર્ણ મહારાષ્ટ્રની અંદર સંપૂર્ણ લોકડાઉન કરવામાં આવી શકે છે. તેવા સંકેતો પણ મહારાષ્ટ્રના એક મંત્રી દ્વારા આપવામાં આવ્યા છે. ગુજરાતની વાત કરીએ તો સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે કે ગુજરાતમાં પણ ઘણા બધા વિસ્તારોમાં આંશિક લોકડાઉન કરવામાં આવી શકે. જો આપણા ગુજરાતમાં લોકડાઉનને લઈને કોઈ વધારે માહિતી મળે છે તો આપણે આ ચેનલના માધ્યમથી તમને સૌથી પહેલાં માહિતી મળતી રહેશે. એટલા માટે ખાસ નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે. હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ખાસ કરી લો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો જેનાથી આ માહિતી તમામ લોકો સુધી પહોંચે. આ વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલશો નહીં. મિત્રો, હાલ અમને રજા આપશો. જય